साबरकांठा જિલ્લાના હિંમતનગર ખાતે છેલ્લા 35 વર્ષોથી કાર્યરત રોટરી ક્લબ દ્વારા સવપેઢી ડેડબોડી બોક્સ હિંમતનગર નગરપાલિકાને લોક ઉપયોગ માટે આપવામાં આવી છે. હિંમતનગર ખાતે છેલ્લા 35 વર્ષોથી કાર્યરત અને સેવાકીય કાર્ય કરે છે તે રોટરી ક્લબ હિંમતનગર દ્વારા અવસાન બાદ લોકોને પરિવારજનોની જોવાની હોય છે ત્યારે મૃતકની ડેડબોડી સાચવવા માટેની મુશ્કેલીને નિવારણના હેતુસર રોટરી ક્લબ હિંમતનગર દ્વારા મોટેરી ચેમ્બર ડેડબોડી બોક્સ સવપેઢી રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર રાજીવ અગ્રવાલજી રોટરી ક્લબ હિંમતનગરની સમાજ ઉપયોગી સેવાને બિરદાવવામાં આવી હતી તો આસિસ્ટન્ટ ગવર્નર રસિક પટેલ દ્વારા રોટરી ક્લબની ચાલી રહેલી પ્રવૃત્તિઓ વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તો પીડીજી ડોક્ટર અરુણ પરીખે રોટરી ક્લબ હિંમતનગરની 35 વર્ષની કામગીરી વિવિધ સેવાઓની ઉપસ્થિત લોકોને વાકેફ કર્યા હતા. તો આ પ્રસંગે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ જેડી પટેલે પણ રોટરી ક્લબ હિંમતનગરની સમાજ ઉપયોગી પ્રવૃત્તિને બિરદાવી હતી અને અભિનંદન પાઠવ્યા હતા. તો હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ અનિરુદ્ધ સોરઠિયા નગરપાલિકામાં લોકહિત માટે સવપેઢી આપવા બદલ રોટરી ક્લબનો આભાર માન્યો હતો અને તેઓની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. તો ગૌતમ દોશી ટેનર દ્વારા મોટરી ચેમ્બર સવપેઢી વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. રોટરી ક્લબ હિંમતનગરના પ્રમુખ ડોક્ટર સંજયભાઈ વેદિયા તથા મંત્રી રમેશ ચંદ્ર પટેલ દ્વારા હિંમતનગર પાલિકાના સભ્યો તથા ઉપસ્થિત સર્વેનો આભાર માન્યો હતો.